હાય વેલકમ ટુ ગુજરાતી ટેક. ગુજરાતીની અંદર ઇન્ફોર્મેશન છે, ટેકનોલોજીકલ ન્યૂઝ છે મેળવવા માટે હજી પણ ચેનલ તમે જો સબસ્ક્રાઇબ નથી કરી તો હાલ જ નીચે જે રેડ બટન છે સબસ્ક્રાઇબનું તેને ગ્રે કરી શકો છો અને બેલ આઇકોન વગાડો વિડીયોને સૌથી પ્રથમ જોવા માટે. આજે તમારી માટે ગુજરાતી ટેક ન્યૂઝની અંદર આવે છે એન્ડ્રોઇડ એ પોતાની OS સિસ્ટમ અપગ્રેડ કરવાની છે, જેની અંદર એન્ડ્રોઇડ લાવવાની છે એન્ડ્રોઇડ 11, જેની અંદર તમને મેનલી જોવા મળશે ડાર્ક મોડને ઇમ્પ્રૂવ કરવામાં આવે છે. તેની અંદર જો મેનલી વાત કરીએ તો એન્ડ્રોઇડ 11 ડેબ્યુટ કરશે Pixel 4 સાથે અને આ ઓપરેટિંગ સિસ્ટમ આ વર્ષના સપ્ટેમ્બર મહિનાની અંદર લોન્ચ થઈ શકે છે. બીજી ઇમ્પોર્ટન્ટ ટેક ન્યૂઝ આવી રહી છે મિત્રો OnePlus 8T તરફથી. OnePlus 8T ની અંદર પણ તમને સેમ Snapdragon 865 ની ચિપ જોવા મળશે, જે તમને OnePlus 8 અને 8 Pro ની અંદર જોવા મળેલી. તે ચિપ સ્પેશિયલ હાઈ પરફોર્મન્સ અને ગેમિંગ માટે બનાવવામાં આવેલી, જેને OnePlus કંપની અપગ્રેડ કરશે OnePlus 8T ની અંદર. LG Velvet આ ફોન ફાઇનલી હવે રિલીઝ થવાનો છે. ઘણા સમયથી આની રૂમર્સ અને લીક્સ આવી રહ્યા હતા, જે તમને હું ઘણી વખત ન્યૂઝની અંદર પણ કહેતો હતો. તેની અંદર તમને મેનલી કેમેરા સિસ્ટમની નવી ડિઝાઇન સાથે રેઇનડ્રોપ કેમેરા સિસ્ટમ જોવા મળશે, જેની અંદર પહેલા પણ રૂમર્સ અને લીક્સ આવતા હતા તે જ પ્રમાણે જોવા મળેલું છે કે રિયર કેમેરાની અંદર ટ્રિપલ કેમેરા સિસ્ટમ જોવા મળી છે અને તમને તેની અંદર ટીયર ડ્રોપ નોચ જોવા મળશે અને તે સ્નેપડ્રેગન 765 ની અંદર લોન્ચ થવાનું છે. અને LG કંપનીએ 7th મેના દિવસે ઓફિશિયલી આ ફોનને લોન્ચ કરવાની ડેટ નક્કી કરી છે, જે તમને LG કંપનીની ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર વિડીયો જોવા મળશે અને હું ડિસ્ક્રિપ્શનની અંદર પણ તે તમને વિડીયો પ્રોવાઈડ કરી દઈશ. બીજી ઇમ્પોર્ટન્ટ ટેક ન્યૂઝ છે તમારી માટે કે એપલ કંપની પોતાના પ્રોસેસર્સ જાતે બનાવે છે, જેની અંદર એ આઈફોન અને આઈપેડ્સની અંદર જોવા મળે છે. અને એપલ કંપની એ પ્લાનિંગ કરી રહી છે કે આવતા સમયની અંદર મેકબુક છે કે મેકબુક પ્રો છે કે મેક્સ પ્રોડક્ટ્સ જે બી છે તેની અંદર તમને એપલ કંપનીના ખુદના પ્રોસેસર્સ જોવા મળશે, જેની અંદર અત્યાર સુધી ઇન્ટેલના પ્રોસેસર્સ જોવા મળતા હતા તે તમને ઇન ફ્યુચરની અંદર એપલ કંપનીના પોતાના પ્રોસેસર્સ જોવા મળશે અને તમને નવી એ સિરીઝની ચિપસેટ્સ જોવા મળશે, જે અત્યારે આઈફોન અને આઈપેડની અંદર જોવા મળે છે. અને આ પોતાના ઓન પ્રોસેસર સાથે મેક્સ પ્રોડક્ટ્સ એટલે કે આઈમેક છે કે પ્રો છે કે તે તમને દેખાઈ શકે છે નેક્સ્ટ યર. બીજી ઇમ્પોર્ટન્ટ ટેક ન્યૂઝ આવી રહી છે તમારી માટે ઝૂમ એપ રિલેટેડ. થોડા ટાઈમથી તમે ઝૂમ એપ યુઝ કરતા જ હશો કોન્ફરન્સિંગ માટે, મીટિંગ્સ માટે કે મિત્રો સાથે વાત કરવા માટે. તો તેની અંદર તમને સિક્યુરિટી રિલેટેડ, પ્રાઇવસી રિલેટેડ ઇસ્યુઝ જોવા મળેલા થોડા સમયથી. એટલા માટે જ ઝૂમ એપ આ વીકની અંદર એક પોતાની સિક્યુરિટી અપડેટ રિલીઝ કરવાની છે, ઝૂમ 5.0, જેની અંદર તમને પૂરું ઇન્ક્રિપ્શન્સ જોવા મળશે અને હાઈ પ્રાઇવસીની અંદર આ એપ યુઝ કરવામાં આવશે. જેની અંદર હવે અપડેટ આવે પછી જ ખ્યાલ આવશે કે તે પ્રોપરલી પ્રાઇવસીની અંદર આવે છે કે નથી આવતું. તમારી માટે લાસ્ટ ન્યૂઝ આવી રહી છે Xiaomi કંપની તરફથી. અત્યારે જે મેગાપિક્સલનો નંબરનો જે સિલસિલો ચાલી રહ્યો છે તેની અંદર Xiaomi કંપની તમારી માટે 150 મેગાપિક્સલનો મોબાઈલની અંદર કેમેરો લઈને આવવાની છે, જે તમને આ વર્ષના એન્ડિંગની અંદર જોવા મળશે. સેમસંગ કંપનીની પાર્ટનરશિપ થ્રુ આ કેમેરો બનાવવામાં આવશે અને આ 150 મેગાપિક્સલથી ઊભું નથી રહેતું. 250 મેગાપિક્સલનો કેમેરો તમને નેક્સ્ટ યર જોવા મળશે સેમસંગ કંપની તરફથી. એટલે કે તમારા મોબાઈલની અંદર 250 મેગાપિક્સલનો 250 મેગાપિક્સલનો કેમેરો તમને જોવા મળશે. અને મને એ ખ્યાલ નથી આવતો કે 250 મેગાપિક્સલ હોય, 150 મેગાપિક્સલ હોય, 108 મેગાપિક્સલ હોય, આટલા મેગાપિક્સલ તમારા ફોનની અંદર શું કામ છે? તમારે એવું તો શું કામ હોય છે કે આટલા બધા મેગાપિક્સલ તમારી ફોનની અંદર એડ કરવા જોઈએ? તે તમે મને કમેન્ટ કરીને કહી શકો છો. અને મોબાઈલ ફોનની અંદર જે આ નંબર 1 મેગાપિક્સલની માયાજાળ છે તેના વિશે મેં એક વિડીયો બનાવેલો છે. તમને ઉપર આઈ બટન દબાવીને તમે ક્લિક કરીને તમે એને જોઈ શકો છો, નોલેજ મેળવી શકો છો કે એકચ્યુઅલી મેગાપિક્સલ શું છે અને કંપનીઓ દ્વારા શું આપવામાં આવે છે. અને આ વિડીયોને આપણે અહીં જ કમ્પ્લીટ કરીએ. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હાલ જ ચેનલ સબસ્ક્રાઇબ કરો. જો હજી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો હાલ જ કરો અને બેલ આઇકોન વગાડો સૌથી પહેલા વિડીયો જોવા. ગુજરાતીની અંદર ટેકનોલોજી રિલેટેડ ઇન્ફોર્મેશન અને ન્યૂઝ મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો, એટલે કે ગુજરાતી ટેક સાથે. થેન્ક યુ.